નમસ્તે, સુમિતા કિચન કોર્નરમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ચીઝ ચીલી ગાર્લિક લચ્છા પરાઠા। તો આજે આપણે પિઝા અને ગાર્લિક બ્રેડ ભૂલાવી દે તેવા એકદમ સુપર ટેસ્ટી ચીઝ ચીલી ગાર્લિક લચ્છા પરાઠા બનાવીશું। તો ચાલો બનાવીએ બાળકોથી લઈને મોટા બધાને ભાવે તેવા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ચીઝ ચીલી ગાર્લિક લચ્છા પરાઠા। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો પરાઠા બનાવવા માટે આપણે સૌથી પહેલાં ડો તૈયાર કરવાનો છે। તો તેના માટે આપણે 3 કપ ઘઉંનો લોટ લઈ લેશું। તો આટલી ક્વોન્ટિટીથી તમે 4 વ્યક્તિ માટે પરાઠા બનાવી શકો છો। હવે લોટમાં આપણે 2 ટેબલસ્પૂન તેલ એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। તો આપણે મોણ માટે તેલ એડ કરવાનું છે। હવે થોડું પાણી એડ કરીને આપણે રોટલી જેવો લોટ બાંધી લેશું। તો આપણે પરાઠા જેવો કઠણ લોટ નથી બાંધવાનો, આપણે થોડો લોટને સોફ્ટ જ રાખવાનો છે। તો આપણે રોટલીનો લોટ હોય તે રીતે જ લોટ બાંધવાનો છે। તો આપણે ડો તૈયાર છે, થોડું તેલ એડ કરીને એકદમ સારી રીતે મસળી લેશું। હવે આ લોટને ઢાંકીને આપણે 10 મિનિટ સાઈડમાં રેસ્ટ માટે રાખી દઈશું। તો હવે આપણે પરાઠા માટેનું સ્ટફિંગ બનાવી લેશું। તો આપણે અહીંયા 10 થી 12 કળી લસણને લીધી છે। હવે આ લસણને આ રીતે ગ્રેટરની મદદથી ઝીણું છીણ તૈયાર કરી શકાય છે, અથવા તો તેને મિક્સરમાં દરદરું પીસી લેશું। તો આપણે અહીંયા મિક્સરમાં આ રીતે દરદરું પીસી લીધું છે। હવે આપણે પેનમાં 2 ટીસ્પૂન બટર અને 2 ટીસ્પૂન ઘી એડ કરશું। ઘી ને બટર થોડું મેલ્ટ થાય ત્યારબાદ આપણે જે લસણની પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરી દઈશું। હવે આ લસણમાંથી થોડો કાચો ટેસ્ટ નીકળી જાય ત્યાં સુધી તેને આપણે સાતળી લેશું। તો આ રીતે આપણે લસણને એકદમ સારી રીતે સાતળી લીધું છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તેને બાઉલમાં કાઢી લેશું। તો આપણે આ રીતે બટર અને ઘીમાં બનાવેલી લસણની પેસ્ટ તૈયાર છે। તો આપણે પરાઠાના સ્ટફિંગ માટે આ રીતે સાતળેલું ગાર્લિક, મોઝરેલા ચીઝ, ઝીણું કટ કરેલા ધાણા, ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો લીધા છે। તો તમે અહીંયા ચીલી ફ્લેક્સની બદલે ઝીણા કટ કરેલા લીલા મરચાં લેવા હોય તો તે પણ લઈ શકો, અને ઓરિગેનો પણ ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો। હવે આપણે પરાઠાનો લોટ જોઈ લેશું। તો આપણા પરાઠાના લોટમાં એકદમ સરસ ગુણ આવી ગયું છે, તેને એકવાર આપણે સારી રીતે મસળી લેશું અને તેમાંથી આપણે રોટલીથી થોડા મોટા એવા લુવા બનાવી લેશું। તો આપણે આ રીતે બધા લુવા બનાવીને તૈયાર કરી લેશું। હવે આપણે પરાઠા બનાવીશું। તો આપણે એક લુઓ લઈને તેને સૂકા લોટમાં ડસ્ટ કરશું। હવે આ લુવા માટે આપણે થોડું મોટું અને પાતળું પરાઠું વણવાનું છે। તો આપણે આ રીતે પાતળું એવું પરાઠું વણી લીધું છે। હવે આ પરાઠા ઉપર આપણે જે ગાર્લિકની પેસ્ટ બનાવી હતી તે લગાવી દઈશું। તો આપણે આ રીતે સ્પૂનની મદદથી તેને બધી સાઈડ લગાવવાની છે। ત્યારબાદ તેના પર આપણે થોડા ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરશું। તો તમે જે રીતે તીખું ખાતા હોય તે રીતે તમારે ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરવાના છે। ત્યારબાદ તેના પર આપણે મોઝરેલા ચીઝ એડ કરશું। ઓરિગેનો સ્પ્રિંકલ કરશું। લીલા ધાણા સ્પ્રિંકલ કરશું। હવે આ પરાઠાને આપણે લચ્છા પરાઠા બનાવવાના છે। તો આપણે આ રીતે એક સાઈડથી થોડું ફોલ્ડ કરી દઈશું।
ત્યારબાદ આપણે પરાઠાને થોડું ઊંચું ઉપાડીને ફ્લિક્સ બનાવીએ તે રીતે ફોલ્ડ કરતા જશું. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે થોડું ઉપરથી આપણે પ્રેસ કરી દઈશું. ત્યારબાદ તેને આપણે ટાઈટ રોલ વાળવાનો છે. તો આપણે આ રીતે ઉપરની સાઈડથી રોલ વાળી લેશું અને છેલ્લે જે ભાગ હોય તેને નીચે ટક કરી દેશું. ઉપર આ રીતે થોડું પ્રેસ કરી લેશું તો આપણો લુઓ તૈયાર છે. હવે આ લુવામાંથી આપણે પરાઠું વણવાનું છે. તો થોડું નીચે અને ઉપર સૂકો લોટ ડસ્ટ કરીને હલકા હાથે પરાઠું વણી લેશું. તો આપણે પરાઠું તૈયાર છે, તેને આપણે શેકવાનું છે. તો આપણે તવો ગરમ થઈ ગયો છે, તેને આપણે પરાઠું રાખી દઈશું. એક સાઈડ થોડું શેકાઈ જાય ત્યારબાદ આપણે સાઈડ ચેન્જ કરી લેશું. સાઈડ ચેન્જ કરીને તેને આપણે ઘી, બટર કે ઓઇલથી શેકવાનું છે. તો તમે અહીંયા કંઈ પણ લઈ શકો. તો આપણે અહીંયા ઘી અને બટર બંને મિક્સ કરીને લીધું છે. તો આપણે બંને સાઈડ ઘી અને બટર લગાવીને પરાઠાને ક્રિસ્પી એવું શેકી લેવાનું છે. તો આપણે આ રીતે સાઈડ ચેન્જ કરીને એકદમ સારી રીતે ક્રિસ્પી શેકી લેશું. આપણે પરાઠું તૈયાર છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે જે આપણે આગળ પરાઠાને વણ્યું તે જ રીતે આપણે બીજું પરાઠું પણ વણી લેશું. પરાઠું વણાઈ જાય ત્યારબાદ આપણે આગળ જે રીતે સ્ટફિંગ લગાવ્યું હતું તે જ રીતે સ્ટફિંગ કરવાનું છે. તો આપણે બીજી રીતે પણ લચ્છા પરાઠા બનાવવાની રીત જોઈ લેશું. તો આપણે આ રીતે પરાઠાનો એકદમ ટાઈટ રોલ બનાવવાનો છે. તો આપણે પરાઠાને આ રીતે ટાઈટ રોલ બનાવીને થોડો પાતળો કરી લેશું. ત્યારબાદ નાઈફની મદદથી વચ્ચે કટ લગાવશું. હવે આપણે ઉપરની સાઈડ થોડી છૂટી કરી લેશું. ત્યારબાદ આપણે તેનો ટાઈટ રાઉન્ડ બનાવવાનું છે. તો આપણે થોડું આ રીતે ખેંચીને એકદમ ટાઈટ રાઉન્ડ બનાવી લેશું અને છેલ્લો ભાગ આપણે નીચે આ રીતે ટક કરી દેશું. થોડું હાથની મદદથી તેને પ્રેસ કરી દેશું. તો આપણે આ રીતે લુઓ તૈયાર છે. હવે આપણે આ લુવાને પણ થોડો નીચે સૂકો લોટ ડસ્ટ કરીને એકદમ હલકા હાથે વણી લેશું. તો આપણે આ બીજી રીતથી પણ લચ્છા પરાઠું તૈયાર છે. તેને પણ આપણે શેકી લેશું. તો આપણે બંને સાઈડ ઘી, બટર લગાવીને એકદમ સારી રીતે ક્રિસ્પી શેકી લેશું. તો આપણું બીજું પણ લચ્છા પરાઠું તૈયાર છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો આપણે આ રીતે બધા પરાઠા તૈયાર કરી લેશું. તો આપણે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ચીઝ ચીલી ગાર્લિક લચ્છા પરાઠા તૈયાર છે. આ પરાઠાને તમે દહીં, સોસ કે સેઝન ચટણી સાથે એન્જોય કરી શકો છો અને તેને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ લચ્છા પરાઠાની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.